नमस्कार। समग्र शिक्षा राज्य कचेरी अंतर्गत वर्ष 2023 અને 24 માં જે નવી મંજૂર થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તેમજ અનુદાનિત શાળાઓ કે જેની અંદર સમગ્ર શિક્ષા અંતર્ગત જુદા જુદા 15 ટ્રેડની અંદર વોકેશનલ એજ્યુકેશન મંજૂર થયેલ છે, આ વોકેશનલ શાળાઓના પ્રિન્સિપલ અને નોડલ ટીચર્સ આ તમામ માટે આપણે આજરોજ એક ઓરિએન્ટેશન કે જેમાં પ્રાથમિક માહિતી મળી શકે, કારણ કે આ પ્રથમવાર જે શાળાઓ છે કે જેની અંદર વોકેશનલ વિષય મંજૂર થયેલો છે, જેથી આ વોકેશનલ એજ્યુકેશન શું છે, ટ્રેડની અંદર એક આચાર્ય તરીકેની એમની ભૂમિકા શું રહેશે, સાથોસાથ જે નોડલ ટીચર્સ છે એમની શું ભૂમિકા રહેશે, આ વોકેશનલ એજ્યુકેશન કોર્સ છે એની અંદર થિયરેટિકલ બાબત શું છે, પ્રેક્ટિકલ બાબત શું છે, વહીવટી બાબતમાં એમનો રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી શું છે, સાથે સાથે આમાં કેટલા વિભાગો સાથે અને કઈ રીતે ટાઈપ કરવાનું છે, આમાં વિદ્યાર્થીઓને ખરેખર કઈ રીતે લાભ થવાનો છે, આ શાળાઓ અંતર્ગત પાઠ્યપુસ્તકો એટલે કે વોકેશનલ વિષયના પાઠ્યપુસ્તકોની શું જોગવાઈ છે, સાથોસાથ એ વિદ્યાર્થીઓ માટે ધોરણ 9, 10, 11, 12 ત્યાર પછીમાં કયા ધોરણમાં કયા વિષયના વિકલ્પ તરીકે લેવાનું છે, આ વિદ્યાર્થીઓનું એસેસમેન્ટ કેવી રીતે થશે, એમનું રિઝલ્ટ કેવી રીતે બનશે, સાથોસાથ એની અંદર જે ટીચર નિયુક્ત થશે એની લાયકાત શું હશે, કેવી રીતે ટીચર્સ મૂકવામાં આવશે, આ વિષય છે પ્રેક્ટિકલ હોવાથી એમાં લેબ સેટઅપ કરવાનું થાય તો એ લેબ સેટઅપ કોના દ્વારા થશે, આ સાથે સાથે જે પ્રિન્સિપલશ્રીના જે ડાઉટ હોય છે કે આના માટે સરકારી કે જે અનુદાનિત શાળાઓ મંજૂર થઈ છે એમને કયા પ્રકારની ગ્રાન્ટ મળશે, કેવી રીતે મળશે અને એના માટે એમણે કયા કયા પ્રકારના રેકોર્ડ્સ નિભાવવાના થશે, આ તમામ આપના જે ડાઉટ્સ હશે એના માટે રાજ્ય કચેરી દ્વારા માન્ય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ હું ડૉક્ટર હિતેન્દ્ર જોશી, ઓફિસર ઇન્ચાર્જ વોકેશનલ એજ્યુકેશન, આપની સમક્ષ આ માહિતી લઈને ઉપસ્થિત થયેલ છું. તો આપણે તબક્કાવાર એક એક વિગતોને સમજવાનો એક પ્રયાસ કરીએ કે આ વોકેશનલ એજ્યુકેશન શું છે અને એમાં આખી સિસ્ટમ કઈ રીતે કાર્યરત થશે. આપણે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત અહીંયા આપણે જોઈએ તો સ્લાઇડના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌ પ્રથમ આનો હેતુ શું છે, તો ગુજરાતના સંદર્ભમાં સમગ્ર વિશ્વ દ્વારા જે વ્યવસાયિક શિક્ષણ યોજના છે, જરૂરી માહિતી મેળવી પ્રવૃત્તિઓનું સંકલન કરીને ભૂમિકા સમજવી, તો આપણો મુખ્ય ઉદ્દેશ છે અથવા હેતુ છે. અહીંયા આપને જાણીને પ્રશ્ન થતો હશે, શિક્ષક આમાં જુદા તબક્કે શું ભૂમિકા છે, તો અહીંયા આપને માંગીશ કે રાષ્ટ્રીય એટલે કે નેશનલ લેવલે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન જેને MOU તરીકે ઓળખીએ છીએ, એ શિક્ષા મંત્રાલય એની સાથે સંકળાયેલું હોય છે જે આના માટેનું તમામ અનુદાન અને મંજૂરી આપતું હોય છે. બીજો છે MSDE, મિનિસ્ટ્રી ઓફ સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એન્ટરપ્રેન્યોરશિપ, એટલે કે ભારત સરકારનું જે કૌશલ વિકાસ મંત્રાલય છે એ આપણને આના માટેનું જે પ્રમાણપત્રો છે એની જોગવાઈ કરી આપતું હોય છે. ત્યાર પછીની એક ત્રીજી સંસ્થા જે આપણી સાથે જોડાઈ છે NSDC, એટલે કે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, જે ભારત સરકારનું એક કોર્પોરેશન છે જે આપણને આ માટે વોકેશનલ ટ્રેનર, કેરિયર ગાઈડન્સ અને એસેસમેન્ટ માટેની સુવિધાનું સંકલન કરી આપતું હોય છે. ત્યાર પછી આવે છે સેક્ટર સ્કિલ કાઉન્સિલ્સ. તો જ્યારે વિદ્યાર્થીઓ 10માં અને 12માં આવશે ત્યારે વિદ્યાર્થીઓનું પ્રેક્ટિકલ એસેસમેન્ટ છે એ સેક્ટર સ્કિલ કાઉન્સિલ દ્વારા લેવામાં આવતું હોય છે. આ સેક્ટર સ્કિલ કાઉન્સિલ એની પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓનું ગુણાંકન એ બોર્ડને મોકલી આપશે, એટલે કે માધ્યમિક શિક્ષણ બોર્ડને મોકલી આપશે, અને સાથે સાથે દરેક વિદ્યાર્થીઓને એક પ્રમાણપત્ર આપવામાં આવશે. એના માટે સેક્ટર સ્કિલ કાઉન્સિલ એ કામ કરે છે. ત્યાર પછીની એક સંસ્થા છે PSSCIV ભોપાલ. તો આ સંસ્થાનું મુખ્ય કાર્ય, જેમ આપણા ધોરણ 10-12ના જે પણ પાઠ્યપુસ્તકો છે એ પાઠ્યપુસ્તકોનું નિર્માણ કામ એ NCERT દ્વારા થાય છે, એ જ રીતે વોકેશનલ વિષયના જે પાઠ્યપુસ્તકો છે એનું નિર્માણ કરવાનું, એની અંતર્ગત જે કોમ્પ્યુટરશી નક્કી કરવાનું, આ તમામ કાર્ય છે PSSCIV ભોપાલ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછીના બીજા તબક્કે આપણે જોઈએ, કારણ કે આ વોકેશનલ વિષયની સાથે કઈ સંસ્થાઓ છે, કયા વિભાગો છે એ આપણા માટે જાણવું જરૂરી છે. સ્ટેટ, તો રાજ્ય કચેરી ખાતે કઈ કઈ સંસ્થાઓ જોડાયેલી છે, તો ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન એટલે કે શિક્ષણ વિભાગ છે, બીજું છે સમગ્ર શિક્ષા કે જેની માધ્યમથી આપણે ગ્રાન્ટ અને તમામ અનુદાન મેળવવાનું થાય છે, SCERT એટલે કે GCERT,
કે જે આપણા કરિકુલમ અને અન્ય મુદ્દાઓની અંદર આપણને ટ્રેનિંગમાં સહાય અને મદદરૂપ થશે. GHSEB ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. તો આ તમામ માટેની જે મંજૂરીની પ્રક્રિયા છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અંતર્ગત આવતી હોય છે. કારણ કે 9-12ની જે શાળાઓ છે એની અંદર વિષય માળખું નક્કી કરવું, વર્ગ, આ તમામ પ્રક્રિયા છે એ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપવામાં આવતી હોય છે. તો અહીંયા આ વર્ષે જે 227 શાળાઓ મંજૂર થઈ છે એની અંદર આપણે મંજૂરી માટે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ પાસે પ્રક્રિયા કરી છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શિક્ષણ વિભાગની મંજૂરી માટેની પ્રક્રિયા કરી લેવામાં આવેલી છે. આ વર્ષે જે શાળાઓની અંદર 9મું ધોરણ શરૂ થશે એ આનુક્રમિક રીતે બીજા વર્ષોની અંદર 10મું, 11મા અને 12માની મંજૂરી પણ આપણે આપવામાં આવેલ છે. એટલે પ્રથમ રીતે આપણે જોઈએ તો કોઈ પણ શાળાએ અલગથી કોઈ મંજૂરીની પ્રક્રિયા કરવાની રહેતી નથી. સમગ્ર શિક્ષા દ્વારા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ મારફત આ વર્ષે 9મા ધોરણમાં એટલે કે વર્ષ 23-24માં 9મા ધોરણની, ત્યાર પછીના વર્ષોમાં આનુક્રમિક રીતે 10, 11 અને 12મા ધોરણની મંજૂરી પણ આપણને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ મળી જવા પાત્ર થાય છે. SSCની આપણે ચર્ચા કરી છે. ત્યાર પછીનો એક મુદ્દો આવે છે VTP. આપણે એક પ્રશ્ન થતો હશે આચાર્ય અને નોડલ ટીચરોને કે અમારી પાસે જેમ બીજા વિષયના શિક્ષકો છે તો અહીંયા આપણે વોકેશનલમાં અમારી પાસે ઇલેક્ટ્રોનિક્સ છે, હેલ્થકેર છે, એગ્રીકલ્ચર છે, તો એ ટ્રેડના કોઈ શિક્ષકો આવશે તો કેવી રીતે? તો આપના આ ડાઉટ્સના જવાબ માટે આપણે આગળ ચર્ચા કરીએ છીએ કે રાજ્ય કચેરી સમગ્ર શિક્ષા દ્વારા નિયુક્ત કરેલ વોકેશનલ ટ્રેનિંગ પ્રોવાઈડર સંસ્થા દ્વારા આપણી શાળામાં વોકેશનલ ટ્રેનરની નિયુક્તિ કરવામાં આવશે. આ વોકેશનલ ટ્રેનરની એજન્સી દ્વારા નિયુક્તિ ન થાય ત્યાં સુધી આપણે DO સાહેબના અધ્યક્ષસ્થાને એક કમિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા ₹15,000ના ફિક્સ વેતનથી આપણે વોકેશનલ ટ્રેનરની શાળામાં નિમણૂક કરવામાં આવશે. માની લો કે DO સાહેબની કમિટી દ્વારા પણ એ વોકેશનલ ટ્રેનર નિમણૂક કરવામાં વિલંબ થાય છે તો શાળાને વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત પોતાનું જે એક્ઝિસ્ટિંગ એકાઉન્ટ છે એની અંદર જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એમાંથી શાળા કન્ટીજન્સી અથવા રો મટીરિયલની ગ્રાન્ટમાંથી ₹250ના એક લેક્ચરના અથવા એક તાસના વેતનથી રોજના મહત્તમ 3 લેક્ચર એ રીતે અઠવાડિયાના 5 દિવસ મુજબ શાળા પોતે પણ જેની લાયકાતો અહીંયા રાજ્ય કચેરીથી આપને ઈમેલ દ્વારા મોકલી આપવામાં આવશે એ પ્રકારના ટ્રેનરને વિઝિટિંગ લેક્ચર તરીકે પણ કામ ચલાવ ધોરણે બોલાવવા માટેની વ્યવસ્થા કરેલી છે. એટલે કે રાજ્ય કચેરી દ્વારા 3-લેયર કક્ષાની વ્યવસ્થા કરેલી છે. પ્રથમ વોકેશનલ ટ્રેનિંગ પ્રોવાઈડર દ્વારા વોકેશનલ ટ્રેનરની રેગ્યુલર નિયુક્તિ, જો એમાં વિલંબ થતો હોય તો જિલ્લા કચેરીના DO સાહેબના માર્ગદર્શન હેઠળની કમિટી દ્વારા પણ ફિક્સ વેતનથી નિયુક્તિ કરવામાં આવશે. એના અંદર પણ કોઈ કારણથી વિલંબ થાય તો એ આપણા શૈક્ષણિક સત્રની સાથે જ આ વોકેશનલ વિષય શરૂ થઈ શકે એ માટે કામ ચલાઉ ધોરણે અહીંયાની જે લાયકાત નક્કી કરેલી છે, PSU દ્વારા આપેલી છે, એ પ્રકારના લાયકાત અને અનુભવતા સ્થાનિક તજજ્ઞો કે જેમાં ITI છે, નજીકની શાળાના વોકેશનલ ટ્રેનર છે, અથવા આ પ્રકારના સ્થાનિક લાયકાત ધરાવતા જે એક્સપર્ટ છે એને આપણે વિઝિટિંગ તરીકે બોલાવીને પણ આપણે કામગીરી શરૂ કરી શકીએ છીએ. બીજું છે કે આપણે PMU સપોર્ટ પણ લઈએ છીએ આના માટે, આપણે ઓનલાઈન મોનિટરિંગ કરવા માટે. ત્યાર પછીનું ત્રીજું લેયર આવે છે ડિસ્ટ્રિક્ટ. તો આપણે જાણીને એ આનંદ થશે કે જિલ્લા લેવલે આ તમામ કચેરી અથવા જે કંઈ પણ થશે એ સંચાલન DO સાહેબના અધ્યક્ષસ્થાને થશે. એના સંકલનમાં DPO સાહેબ, ડાયટ એટલે કે ડાયટના પ્રાચાર્ય અને ટીમ, તેમજ રિસોર્સ પર્સન અથવા RMSA કોઓર્ડિનેટર કે જે આનું સંપૂર્ણ સંચાલન કરશે. આપની શાળાને પુસ્તકો, ગ્રાન્ટ, ટીચર અથવા અન્ય કંઈ પણ મુશ્કેલી હોય તો તરત આપે જિલ્લાના ERV કોઓર્ડિનેટર અથવા RMSA કોઓર્ડિનેટરનો સંપર્ક કરવાનો રહેશે. આપની શાળાઓના હેન્ડ હોલ્ડિંગ અને માર્ગદર્શન માટે તાલુકા કક્ષાએ પણ આપણે એટલે કે બ્લોક અને ક્લસ્ટર લેવલે આપણે BRC અને CRC તેમજ અર્બન વિસ્તારની અંદર URC કોઓર્ડિનેટરની નિમણૂક થયેલ છે. જેઓને પણ આ વોકેશનલ વિષય એની અંદર મોનિટરિંગ કેવી રીતે કરવું, સપોર્ટિંગ કેવી રીતે કરવું એનું વિધિવત રીતે ગાઈડન્સ અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. એટલે આપના આને સંબંધિત કોઈ ડાઉટ્સ હોય તો આપ BRC CRCના માધ્યમથી પણ આપ પૂછી શકો છો અને એ રીતે આપના ડાઉટ્સ છે એનું નિવારણ કરવામાં આવશે. સ્કૂલ લેવલે સંપૂર્ણ જવાબદારી શાળાના પ્રિન્સિપલ સાહેબ, નોડલ ટીચર અને વોકેશનલ ટ્રેનરની રહે છે કે જે વોકેશનલ ટ્રેનર છે એ આપની શાળામાં મૂકવામાં આવશે. એણે વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ, વિદ્યાર્થીઓની પસંદગી, પુસ્તકો,
अन्य जरूरी संकलन फाइल अने रेकॉर्ड मेंटेन करवा तेमज ऑनलाइन एप्लिकेशन नी अंदर संपूर्ण कामगीरी ए शाळाए करवानी छे। हाल प्रथम तबक्के एटले के शुरुआतना तबक्के आपनी शाळाओने प्रथमवार मंजूरी मळेल छे, माटे आपनुं जे शाळानुं एक्झિસ્ટિંગ એકાઉન્ટ હશે એ એકાઉન્ટમાં જ સમગ્ર શિક્ષા દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવશે। તો અમારી આપને વિનંતી રહેશે કે આપના એકાઉન્ટની વિગતો એ જિલ્લાને દિન 3 માં મોકલી આપશો, જેથી આપના એકાઉન્ટની અંદર પ્રારંભિક તબક્કે જે ગ્રાન્ટ ફાળવવાની છે એ ફાળવણીની પ્રક્રિયા જિલ્લા દ્વારા થઈ શકે। ગ્રાન્ટ ફાળવણીની સાથે અમારા જિલ્લા દ્વારા આપને ગ્રાન્ટ આદેશ આપવામાં આવશે। એ ગ્રાન્ટ કયા હેતુ માટે આપવામાં આવી છે, કેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે અને એનો વપરાશ કેવી રીતે કરવાનો છે એનું માર્ગદર્શન પણ રાજ્ય કચેરી અને જિલ્લા કચેરી દ્વારા આપને આપવામાં આવશે, જેથી એ ગ્રાન્ટનો કેવી રીતે કેટલા સમયમાં ઉપયોગ કરવો એ આપ સારી રીતે વધુ સારી રીતે સંચાલન કરી શકો છો। અહીંયા શાળાને કેટલાક ડાઉટ હોય છે કે જ્યારે અમે મંજૂરી માંગી હતી ત્યારે ધોરણ 9 ની અંદર 40 નું નામાંકન હોવું ફરજિયાત છે, તો ભારત સરકારના નોર્મ્સ મુજબ જે શાળાઓએ એક ટ્રેડ લેવાનો છે એના માટે 40 અને બે ટ્રેડ લેવાના છે એના માટે 80 થી વધુ નામાંકન જરૂરી છે। પરંતુ એનો અર્થ એવો નથી થતો કે 40 એ 40 વિદ્યાર્થીઓએ ફરજિયાત એ ટ્રેડમાં જવાનું છે। પ્રારંભિક તબક્કે અઠવાડિયા 10 દિવસ સુધી વીટી દ્વારા પ્રિન્સિપલ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીનું કાઉન્સેલિંગ કરવાનું છે, એની અંદર પુસ્તકો અન્ય આ વિષયનું શું મહત્વ છે એની સમજ આપવાની છે। એ સમજ આપ્યા બાદ આપણી શાળાના જે પણ 9મા ધોરણના વિદ્યાર્થીઓ એ પૈકી જેટલા વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક રીતે વોકેશનલ વિષય લેવા માંગતા હોય તેઓના વાલીની સંમતિ પત્ર મેળવી આપે આ પ્રક્રિયાને શરૂ કરવાની છે। એટલે કે કોઈ પણ વિદ્યાર્થી માટે આ કમ્પલસરી નથી, ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ ચોઇસ, આ એક પ્રકારનો વિકલ્પ છે જે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 દ્વારા વિદ્યાર્થીઓમાં કૌશલ્ય નિર્માણ માટે એક ખૂબ સારો અને ઉમદા પ્રયાસ છે કે વિદ્યાર્થી જ્યારે શિક્ષણ સાથે જોડાયેલો છે ત્યારે ઇન્ટિગ્રેશન ઓફ એજ્યુકેશન વિથ સ્કિલ થાય એ હેતુથી ઉમદા પ્રયાસ છે। આવી સમજ આપે અને આપના વોકેશનલ ટ્રેનર બીઆરસી બીઆરપી અને જિલ્લાના કોઓર્ડિનેટર સાથે મીટિંગ કરી અને આપવાની રહેશે। આ સમજણ મેળવ્યા બાદ એ દરેક વિદ્યાર્થીના વાલીને એક આપે સંમતિ પત્રક આપવાનું છે, એ સંમતિ પત્રકની અંદર દર્શાવેલું હશે કે આ વોકેશનલ વિષય એ 2 યર પેટર્નનો છે। એનો અર્થ એવો થાય છે કે જે વિદ્યાર્થી ધોરણ 9ની અંદર વોકેશનલ વિષય લે છે એને 10મા ધોરણમાં ફરજિયાત વોકેશનલ વિષય રાખવાનો છે। તો આ બાબતની સ્પષ્ટતા આપ પ્રિન્સિપલ શ્રી વોકેશનલ શાળાઓ પાસે અપેક્ષિત છે, સાથે નોડલ ટીચર જે જોડાયા છે એમની પાસે પણ અપેક્ષિત છે અને આવનાર વોકેશનલ ટ્રેનર્સ પાસે પણ અપેક્ષિત છે। તો પ્રથમ તબક્કામાં આપે આપની શાળાની અંદર જે પણ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની પાસે વાલી મીટિંગ કરી, કાઉન્સેલિંગ કરી અને આપે આ વિષય પસંદગી શા માટે લેવાની છે, કેટલા સમય માટે લેવાની છે એ નક્કી કરી અને એનું પ્રમાણપત્ર મેળવી લેવાનું થાય છે। ત્યાર પછીનો આપણે બીજો મુદ્દો કે જે આપણે જોઈએ છીએ સ્લાઇડના માધ્યમથી, આ બ્રોડર ગાઈડલાઇન, સમગ્ર શિક્ષાની જે બ્રોડર ગાઈડલાઇન છે અમે આપને જણાવવા માંગીશું કે ફાઇનાન્શિયલ સપોર્ટ, તો અહીંયાનું સમગ્ર જે અનુદાન છે સમગ્ર શિક્ષા અંતર્ગત આ વર્ષે આપને મંજૂરી મળી છે, તો સમય દર વર્ષે આપને આ માટેનું જે અનુદાન છે ભારત સરકારના બજેટ જોગવાઈને આધીન એ મળતું રહેશે। અહીંયા આપણે 60-40ના રેશિયો પ્રમાણે 60% ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા અને 40% ગવર્નમેન્ટ ઓફ ગુજરાત એનું અનુદાન આપણને આપતી હોય છે। બીજો મુદ્દો આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું કે વોકેશનલ એજ્યુકેશનની અંદર આપણે NSPF કોર્સ છે, જેમ કે આપણે ITIમાં જે વિદ્યાર્થી પ્રવેશ પામે છે અને શોર્ટ ટર્મ કોર્સિસ કરે છે KVK અંતર્ગત એ GCVT અલાઈન હોય છે, તો GCVTનું પ્રમાણપત્ર છે એ ગુજરાત પૂરતું વેલિડ હોય છે। અહીંયા NSQF અલાઈન એટલે કે નેશનલ સ્કિલ ક્વોલિફિકેશન ફ્રેમવર્ક જે ભારત સરકારની અંદર માન્ય છે એના આધીન હોય છે, એટલે આપણો વિદ્યાર્થી જ્યારે ધોરણ 10 લઈ અને લેવલ 2નું પ્રમાણપત્ર પ્રાપ્ત કરે છે ત્યારે એને ક્રેડિટ સિસ્ટમ મુજબ જે આગામી સમયમાં ભારત સરકાર નિર્ણય લેશે તો એનો પણ લાભ મળશે। જે વિદ્યાર્થી કદાચ સામાન્ય પ્રવાહ સાથે 11 અને 12મા ધોરણની અંદર આ વિષયની અંદર આગળ જશે તો એને લેવલ 4નું પ્રમાણપત્ર અહીંયા મળવા પાત્ર થાય છે। અમે આ આપને એટલા માટે જણાવી રહ્યા છીએ કે જ્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે આપનો સંવાદ થતો હશે, એમનું કાઉન્સેલિંગ થતું હશે, ત્યારે શા માટે કેવી રીતે આનું મહત્વ શું છે આ જે વિદ્યાર્થીઓ અને વાલીઓના ડાઉટ હશે એને સોલ્વ કરવામાં આપને મદદરૂપ થશે। ત્યાર પછી આપનો પ્રશ્ન હશે કે કયા ધોરણ સુધી,
तो जे शालाओ कॉम्पोजिट छे एटले के 9 थी 12 नी छे एमां 9 थी 12 नी मंजूरी रहेशे, जे शालाओ 9 थी 10 नी छे एमां 9 थी 10 नी मंजूरी रहेशे, जे शालाओ 11 12 नी हशे तो एना ए प्रमाणे, तो 9 थी 12 सुधी नु पण 2 ईयर पेटर्न अहींया बहु स्पष्ट छे के 9मा ધોરણમાં જે વિદ્યાર્થી લે છે એને 10મા સુધી કન્ટિન્યુ રાખવાનું છે, 11મા 12મા માં એને કન્ટિન્યુ રાખવાનો કોઈ કમ્પલ્શન નથી, પરંતુ એ વિદ્યાર્થી પોતે સામાન્ય પ્રવાહ સાથે જો આગળ વધવા માંગે છે અને વોકેશનલ વિષય રાખવા માંગે છે તો 11માં 12માં પણ એ કન્ટિન્યુ રાખી શકે છે, અને 2 યર પેટર્ન મુજબ એને લેવલ 4 નું આ કોર્સના અંતે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની માર્કશીટ તો મળશે જ, પણ સાથે NSPF નું એક પ્રમાણપત્ર અલગથી એને મળવા પાત્ર રહે છે. માની લો કે કોઈ શાળા એવી છે કે જેમાં શરૂઆત 2 યર પેટર્ન છે, તો 11માંથી પણ શરૂ કરવા માંગે તો 11માંથી પણ કોઈ વિદ્યાર્થી લઈ શકે છે, અને 11માં અને 12માંમાં એટલે કે 2 વર્ષ સુધી એ વિદ્યાર્થીએ કન્ટિન્યુ રાખવાનું રહે છે. પણ આ આપણું પ્રથમ વર્ષ છે એટલે આ વર્ષ પૂરતું આપણે 9માં ધોરણમાં જ એનરોલમેન્ટ કરાવવાનું રહેશે. 3 નંબર એના પછીનો જે મુદ્દો છે 4 નંબરનો કે NCERTની જે PSSEI ભોપાલ દ્વારા છે અને કરિકુલમ લેબ ઇક્વિપમેન્ટ ઈ કન્ટેન્ટ ક્વોલિફિકેશન ઓફ ધ ટીચર આ બધાની વિગતો મળશે જે અમે આપને ઈમેલ મારફત આપની શાળામાં મોકલીશું. ત્યાર પછીનો જે મુદ્દો છે વોકેશનલ સબ્જેક્ટ એ કયા વિષયના હાથમાં લેવાનો છે, તો એની આગળ આપણે ચર્ચા કરીએ છીએ કે દ્વારા જે આપણને ગાઈડન્સ આપવામાં આવે છે એના દ્વારા. અહીંયા આપણે જોઈશું કે જે શિક્ષક મિત્રો છે અને પ્રિન્સિપલ મિત્રો છે એમને પ્રશ્ન થશે કે આની અંદર કઈ રીતે થિયરી છે, પ્રેક્ટિકલ કેટલું છે અને શું વેટ છે. તો પહેલો થિયરીનો મુદ્દો સમજીએ કે વોકેશનલ ટ્રેનર દ્વારા જે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરાવવામાં આવશે એ પાઠ્યપુસ્તકો અને સામગ્રી છે એ બધી જે થિયરીના પાર્ટમાં આવશે કે જે ભણાવવામાં આવશે એના આધારે ચોપડા તૈયાર કરાવવામાં આવશે, થિયરીની પરીક્ષા લેવામાં આવશે 9મા ધોરણમાં, તો એ બાબત છે એ આખી થિયરીમાં આવે છે. મુદ્દા નંબર 2માં આપણે સમજીશું કે પ્રેક્ટિકલ, તો સમગ્ર શિક્ષા દ્વારા આ પ્રથમ વર્ષ છે એટલે માઇનોર ટૂલની ગ્રાન્ટ આપને આપવામાં આવશે. આપને પ્રશ્ન થશે કે માઇનોર ટૂલ એટલે શું, તો કે આપણા ધોરણ 9ની અંદર વોકેશનલ વિષય શરૂ કરવા માટે વિદ્યાર્થીઓને જે પ્રેક્ટિકલ કરાવવાના છે એ પ્રેક્ટિકલ કરાવવા માટે જે પણ સાધન સામગ્રી જરૂર થાય, તો એ સામગ્રી છે એ શાળા લેવલે ખરીદી શકાય એ માટે દરેક શાળાઓને આપણે અંદાજિત 25,000 રૂપિયા જેટલી ગ્રાન્ટ શાળા કક્ષાએ આપણે આપવામાં આવશે. આના માધ્યમથી જે પણ જરૂરી સાધનો ખરીદવાના છે એનું લિસ્ટ પણ રાજ્ય કચેરી દ્વારા સૂચક યાદી સાથે મોકલી આપવામાં આવશે. તો આપના વોકેશનલ ટ્રેનર, આપના પ્રિન્સિપલ અને આપના નોડલ ટીચર આ ત્રણેયને જે જરૂરી લાગે તે પ્રમાણે નિયત ખરીદી પ્રક્રિયાના નોર્મ્સને ફોલો કરી અને માઇનોર ટૂલ ઇક્વિપમેન્ટ એ આપની કક્ષાએથી આપ ખરીદી શકો છો. તો આ થયો બીજો મુદ્દો કે ટ્રેનર્સ, અને પછી આવ્યું આપણે લેબ. ત્યાર પછી વચ્ચેનો મુદ્દો છે એ પાઠ્યપુસ્તક. તો વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત પાઠ્યપુસ્તકોનું નિર્માણની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે, ગુજરાતી થવાની પ્રક્રિયા પણ પૂર્ણ છે, હાલ આપણા પુસ્તકો પ્રિન્ટિંગમાં છે એટલે જુલાઈના માસના દરમિયાન આપની શાળાઓમાં પહોંચાડવામાં આવશે. અમારો આપને અનુરોધ રહેશે કે જે જૂની શાળાઓમાં કોઈ પુસ્તકો હોય અથવા સ્થાનિક કક્ષાએથી જરૂરિયાત મુજબ આપ એકાદ ચેપ્ટર અથવા 2 ચેપ્ટરનું ડિજિટલ રૂપે જો આપની શાળામાં પ્રોજેક્ટર હોય તો એ રીતે ઉપયોગ કરી શકશો, અથવા ઝેરોક્સ એને ફોટોકોપી કહીએ છીએ એ રીતે આપ કરાવી શકો છો. ત્યાર પછીનો જે મુદ્દો છે અહીંયા બીજામાં કે વોકેશનલ લેબ, વોકેશનલ ટ્રેનર્સ, હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સીસ, એમાં જે કાચી સામગ્રી છે. ઘણી વખતે એવું થશે કે ધારો કે હેલ્થ કેર ટ્રેડ છે તો એની સાધન સામગ્રી અલગ હશે, IT નો ટ્રેડ હશે તો એમાં કમ્પ્યુટર લેબ હશે, બેન્કિંગ ફાઇનાન્સ એન્ડ સર્વિસને લગતો જે ટ્રેડ છે તો એમાં બેન્કિંગને એને લગતી પ્રક્રિયાઓનો ટ્રેડ હશે તો એને લગતા સાધનો હશે. આ તમામની જે સૂચક યાદી છે એ રાજ્ય કચેરી દ્વારા આપની શાળાના ઈમેલ ઉપર સીધી જ આપને મોકલી આપવામાં આવશે દિન 3ની અંદર. એટલે આપે સીધું જ રાજ્ય કચેરી દ્વારા જે પણ પત્રાચાર થશે, જે પણ વિગતો થશે એની સીધી જ જાણ આપને થતી રહેશે. આપને જિલ્લા મારફત ગ્રાન્ટ અને અન્યનું મોનિટરિંગ અને એ સપોર્ટ મળતો રહેશે. ત્રીજા મુદ્દા ઉપર આપણે જઈએ કે ગેસ્ટ લેક, તો આપની શાળામાં VTP દ્વારા રેગ્યુલર લેક્ચર મૂકવામાં આવશે, ન મૂકી શકાય તો જિલ્લા દ્વારા મૂકવામાં આવશે, અથવા કામચલાઉ રીતે આપ વિઝિટિંગ લેક્ચર બોલાવો છો. પણ આપને લાગે કે આપના જે વિષયો છે એનું થોડુંક વધારે સારું વિદ્યાર્થીઓને જ્ઞાન મળે એ માટે નજીકની યુનિવર્સિટી છે, નજીકની ITI છે, ડિપ્લોમા કોલેજીસ છે, ટેકનિકલ કોલેજીસ છે, કોઈ ઉદ્યોગ સાહસિકને લગતું કેન્દ્ર છે,
ત્યાંથી કોઈ તજજ્ઞને બોલાવવા છે. દાખલા તરીકે એગ્રીકલ્ચરનો ટ્રેડ છે અને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય એ માટે નજીકની કોઈ યુનિવર્સિટી છે તો ત્યાંથી બોલાવી શકાય. દાખલા તરીકે બેન્કિંગ ફાઇનાન્સ સર્વિસને લગતો છે તો નજીકની આઈસીઆઈ બેંક કે જે આપણે એસએનએ એકાઉન્ટ ખોલાવવા માટેની નોડલ બેંક છે તો તમે નજીકની આઈસીઆઈ બેંકને સંપર્ક કરશો અથવા અન્ય કોઈ બેંકને સંપર્ક કરશો તો એના કોઈ મેનેજર અથવા કોઈ પણ કેશિયર જે પણ સમયની અનુકૂળતા મુજબ એને આપ બોલાવી શકો છો. નજીકની કોઈ એવી મોટી સંસ્થા છે, કોઈ મોટો મોલ છે તો એના માધ્યમથી આપ ગેસ્ટ લેક્ચરને બોલાવી શકો છો. આનો અર્થ એવો નથી કે ગેસ્ટ લેક્ચરર તરીકે મોટી સંસ્થાઓમાંથી સ્થાનિક વ્યક્તિ કે જેને તજજ્ઞ તરીકે, એન્ટરપ્રેન્યોર તરીકે, ઉદ્યોગ સાહસિક તરીકે તમારી શાળાની આસપાસ હોય તો એમને પણ આપ આમંત્રિત કરી શકો છો. આનો મુખ્ય ઉદ્દેશ એ વિદ્યાર્થીઓને આ ક્ષેત્રમાં આગળ વધવા માટેની વધુ તકો, પ્રેક્ટિકલ એપ્રોચ, જીવંત અનુભવો અને એમના માધ્યમથી આપણે ખબર પડે કે અત્યારે આ દિશામાં કેટલા સ્કોપ્સ છે એનું એકદમ માર્ગદર્શન મળી શકે તે હેતુ છે. અહીંયા આપણે ગેસ્ટર માટેની જે જોગવાઈ છે એ આપણે પત્રમાં મોકલી આપી છે ગાઈડલાઈન, અને ફરીથી એકવાર ઈમેલ મારફત પણ મોકલી આપીશું. આપણે એક મહિનામાં ઓછામાં ઓછા એક ગેસ્ટ લેક્ચરને બોલાવી શકાય અને 10 મહિનામાં આપણે વધુ ના થઈ શકે, કોઈ મહિનામાં છૂટી જાય તો આખા વર્ષ દરમિયાન આપણે 10 ગેસ્ટ લેક્ચર માટે પ્રયાસ કરવાનો છે કે જેથી વિદ્યાર્થીઓને ખૂબ સારી માહિતી મળી શકે. એટલે આ ગેસ્ટ લેક્ચરની જોગવાઈનો આપ સૌથી વધુ સારી રીતે ઉપયોગ કરી શકો છો. અને દાખલા તરીકે આઈટી ટ્રેડ છે તો નજીકમાં કોઈ એવી સંસ્થા છે, કોઈ આઈટીઆઈ છે, એનામાંથી પણ બોલાવી શકાય છે. 4 ઇન્ડસ્ટ્રી વિઝિટ. આપણે એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે બીજા વિષયો છે એમાં થિયરીનું વેટેજ વધુ હોય છે. આ એવો વિષય છે કે જેમાં પ્રેક્ટિકલ એપ્રોચ આપણે રાખીએ છીએ. વિદ્યાર્થીઓને નજીકની એવી ઉદ્યોગિક સંસ્થાઓ છે, એવી જે પણ ઇન્ડસ્ટ્રી છે એની સાથે જોડવા માટે થિયરી અને પ્રેક્ટિકલની સાથે એમને હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ થાય કે આ જે કાર્યસ્થળ છે એ કાર્યસ્થળમાં કેવી રીતે મેનેજમેન્ટ થાય છે, કેવી રીતે વર્ક થાય છે, કેવી રીતે ડિસ્ટ્રીબ્યુશન થાય છે, એ લોકો સાથે હ્યુમેનિસ્ટિક એપ્રોચમાં એનું કોમ્યુનિકેશનના માટે શું ભૂમિકા હોય છે, તો આ બધાની સમજ મળે એ માટે આપણે ઇન્ડસ્ટ્રી વિઝિટનું પણ આયોજન કરતા હોય છે. અને 3 મહિનામાં એકવાર એટલે કે ક્વાર્ટરલી આપણે ઇન્ડસ્ટ્રીની છે. ઇન્ડસ્ટ્રી વિઝિટ કરવાનો અર્થ શૈક્ષણિક પ્રવાસ નથી થતો, પરંતુ ઇન્ડસ્ટ્રી વિઝિટ માટે આપણે નજીકની કોઈ પણ સંસ્થા કે જેમાં વિદ્યાર્થીઓનું લર્નિંગ થાય, દાખલા તરીકે આપણી પાસે હેલ્થ કેર ટ્રેડ છે તો નજીકની પીએચસી છે, સીએસસી છે, આપણી મેડિકલ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ છે, એમાં લઈ જઈ શકાય. બ્યુટી એન્ડ વેલનેસ છે તો નજીકનું કોઈ સારું બ્યુટી પાર્લર છે એની અંદર લઈ જઈ શકાય. એપરેલ છે તો એપરેલ ટ્રેડની અંદર તમે રિટેલ સાથે જોડાયેલું એવું કોઈ મોટો મોલ છે એમાં પણ લઈ જઈ શકાય. દાખલા તરીકે ટુરિઝમને લગતો ટ્રેડ છે અને દ્વારકા જેવો કોઈ જિલ્લો છે તો દ્વારકા જિલ્લાની અંદર આસપાસ ટુરિઝમનો અવકાશ કેટલો છે, ગીર સોમનાથ છે, કચ્છ જિલ્લો છે તો એની અંદર ટુરિઝમનો અવકાશ કેટલો છે, આપણો બનાસકાંઠા જિલ્લાની અંદર દાતામાં અંબાજી પવિત્ર યાત્રાધામ છે તો એની સાથે કેવી રીતે ટાઈપ કરીને ટુરિઝમને વધુ સારી રીતે આપણે પ્રમોટ કરી શકીએ વ્યવસ્થિત, તો આવા હેતુથી આપણે અહીંયા ઇન્ડસ્ટ્રી વિઝિટનું આયોજન કરવાનું હોય છે. ત્યાર પછી આવે છે તો જે વિદ્યાર્થીઓ 10મું પૂર્ણ કરશે, આ વર્ષે આપણા માટે કદાચ એ બહુ ઉપયોગી નહીં રહે પણ આવતા વર્ષે જ્યારે આપણા વિદ્યાર્થીઓ 10મું પૂર્ણ કરશે ત્યારે વિદ્યાર્થીઓને આપણે વેકેશન દરમિયાન ઇન્ડસ્ટ્રીની સાથે જોડી અને 80 કલાકની ઇન્ટર્નશીપ કરાવીએ છીએ કે વિદ્યાર્થીઓ નજીકની ઇન્ડસ્ટ્રીમાં 80 કલાક જેટલો સમય વિતાવે, ત્યાં એ કેવી રીતે કાર્ય થાય છે એનો પોતે જાતે જઈ કામ કરીને અનુભવ કરાવે, તો એનાથી વિદ્યાર્થીઓની અંદર ખૂબ સારો એક પ્રતિસાદ મળે છે. દાખલા તરીકે આ વખતે નવા 2 ટ્રેડ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, એક પાવર સેક્ટર છે અને એક કન્સ્ટ્રક્શન. તો કન્સ્ટ્રક્શનની અંદર આપણી શાળાનું ક્યાંય બાંધકામ ચાલતું હોય અથવા કોઈ MDM શેડ છે, કોઈ કોલેજનું બાંધકામ ચાલતું હોય, ત્યાં વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખી વાલીઓ સાથે પ્રમાણપત્ર મેળવી 80 કલાકની નજીકમાં નજીક એને એ ઇન્ટર્નશીપ કરી શકે અને એને લાઈવ હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ મળી શકે એ પ્રકારની ઇન્ટર્નશીપ આપણે કરાવવાની થતી હોય છે. તો આ થઈ બાબત આપણા થિયરી, પ્રેક્ટિકલ, ગેસ્ટ લેક્ચર, ઇન્ડસ્ટ્રી વિઝિટ અને ઇન્ટર્નશીપની. હવે આપણે જોઈએ તો વર્ષ 2017ની અંદર આપણે આ અભ્યાસક્રમ શરૂ કર્યો હતો ત્યારે આપણી પાસે 2 ટ્રેડ હતા. અત્યારે આપણે જણાવતા આનંદ થાય છે કે અત્યારે આપણે રાજ્યની અંદર 1161 શાળાઓની અંદર વોકેશનલ વિષય જુદા જુદા 15 ટ્રેડ સાથે કાર્યરત છે. હવે આપણને પ્રશ્ન થશે કે આ વોકેશનલ વિષય કેટલા જિલ્લામાં કયા કયા ટ્રેડમાં ચાલે છે, તો 33 જિલ્લાઓની અંદર આપણે જોઈએ તો એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતું,
અહીંયા આપ આપની શાળાને કેટલી ગ્રીન બનાવી શકો, આપણી પાસે થિયરી છે, માઇનો ટૂલ છે, લેબના સાધનો પણ હશે. આપની નજીકની કોઈ વોકેશનલ શાળા હોય તો એની પણ કોઈ પ્રિન્સિપલ, એમના વિદ્યાર્થીઓ અને એમના નોડલ ટીચર છે મુલાકાત લઈ શકે છે, તો એનાથી કદાચ ખૂબ સારો આઈડિયા આવી શકે છે. એના વોકેશનલ ટ્રેનરને પણ આપ આપની શાળામાં બોલાવી શકો છો, આદેશ કરી શકો છો. અહીંયાથી રાજ્ય કચેરીની પણ સૂચના છે કે નજીકની શાળાના વોકેશનલ ટ્રેનરે નવી મંજૂર થયેલ વોકેશનલ શાળાની અંદર મુલાકાત લેવાની થાય છે. તો એગ્રીકલ્ચર છે જેની અંદર કૃષિને લગતી બાબતો છે, ઓટોમોટિવ ટ્રેડ આપણી પાસે મંજૂર થયો છે એની લગતી બાબતો છે, એપરલની અંદર આપણે કટિંગ, ટેલરિંગ અને ડિઝાઇનિંગ, ડ્રેસ મેકિંગને લગતી વિગતો આવે છે, બ્યુટી એન્ડ વેલનેસનો જે ટ્રેડ છે. અહીંયા મારે ખાસ એક કહેવું જરૂરી જણાય છે કે ઘણી વખતે શાળાઓ એવી માન્યતા રાખતી હોય છે કે ભાઈ કેટલાક ટ્રેડ સ્પેસિફિક છે, ચોક્કસ જેન્ડર માટે અથવા ચોક્કસ વ્યક્તિઓ માટે હોય છે. તો અહીંયા અમે આપને જણાવીએ કે ભારત સરકારનો જે બૃહદ હેતુ છે એ સ્કિલિંગને કોઈ જેન્ડર સાથે લેવા દેવા નથી. તો બ્યુટી વેલનેસ ટ્રેડમાં માત્ર દીકરીઓ જ જોડાઈ શકે કે એપરલ ટ્રેડમાં દીકરીઓ જ જોડાઈ શકે એવું નથી. એપરલ ટ્રેડમાં ભાઈઓ પણ ખૂબ સારું કામ કરી શકે છે. ડ્રેસની ડિઝાઇનો છે, એને લગતી પેટર્ન છે, એને લગતું રિટેલિંગ છે, એને લગતું માર્કેટિંગ છે. એટલે આ તબક્કે મારી સમગ્ર શિક્ષા રાજ્ય કચેરીના ઓઆઈસી તરીકે આપણે હાથ જોડીને વિનંતી છે કે આપણે ડિસ્ક્રિમિનેશન ન કરીએ. આપણું બંધારણ, આપણો એક્ટ અને આપણી એજ્યુકેશન પોલિસી પણ એ વાતનું સમર્થન નથી કરતી. એટલે આપણે એક શિક્ષક તરીકે સમાજની અંદર ઇન્ક્લુઝન થાય, કોઈ પણ પ્રકારનો ભેદભાવ અને ગેરમાન્યતા હોય તો દૂર થાય. એટલે કોઈ ટ્રેડ જેન્ડર સ્પેસિફિક નથી, એટલે આ ટ્રેડ માટે માત્ર દીકરીઓ જ લઈ શકે એવું નથી. અમને તમને જણાવતા આનંદ થાય છે કે આપણા સુરેન્દ્રનગરની એક દીકરીએ ઓટોમોટિવ ટ્રેડમાં લઈ અને અત્યારે એ એન્જિનિયર તરીકે એક સારી જગ્યાએ આપણી સરકારની અંદર પોસ્ટ પામેલી છે. અને છેલ્લા એક દિવસ પહેલાના જ આ તાજા સમાચાર છે કે જે આ પ્રકાશિત થયેલા છે. સુરેન્દ્રનગરના આગરિયા વિસ્તારનું એક બાળક છે કે જે અત્યારે મેડિકલ કોલેજમાં એડમિશન લઈ અને મેડિકલનો અભ્યાસ કરી રહ્યો છે. આપણા એવા ઘણા બધા દાખલાઓ છે કે જેની અંદર સાયન્ટિસ્ટ પણ આપણી દીકરીઓ બનેલી છે. એટલે આપણી દીકરીઓ એ કોઈ પણ રીતે આપણાથી કમ નથી. આપણે એ કોઈ ડિસ્ક્રિમિનેશન ન કરીએ અને તમામ ટ્રેડ છે એની અંદર જે પણ વિદ્યાર્થી સ્વૈચ્છિક રીતે જોડાવા માંગતા હોય તો એને આપણે તક આપીએ. હા, ચોક્કસ જે આપણી શાળાઓ સ્પેસિફિક ગર્લ્સ સ્કૂલ છે તો એને આપણે ધ્યાને રાખીશું, પણ ટ્રેડની અંદર આપણે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં કરીએ. BFSI, બેન્કિંગ ફાઇનાન્સ સર્વિસ એન્ડ ઇન્સ્યોરન્સ, આ ટ્રેડની અંદર આપણે બેઝિક માહિતી હોય છે કે બેન્કિંગ પ્રક્રિયાઓ કેવી રીતે થાય છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કઈ રીતે થાય છે, નાના છે એ લોન છે એ કેવી રીતે વિદ્યાર્થીઓને આપવામાં આવતા હોય છે. IT અને ITS, તો ઘણી બધી શાળાઓની અંદર આપણે જોઈએ છીએ કે IT લેબ હોય છે, તો એની અંદર વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ અને ઇન્ટરનેટને લગતી જે બેઝિક પ્રક્રિયાઓ છે એની સમજ આપવામાં આવે છે. તો તમારી શાળામાં જો અત્યારે IT લેબ હશે અને માઇનોર ટૂલ ઇક્વિપમેન્ટ આપીશું તો એનાથી નાનું મોટું રિપેરિંગ છે, કોઈ મેન્ટેનન્સ છે તો એ કરાવીને પણ આપ કામગીરી ચલાવી શકો છો. રાજ્ય કચેરી દ્વારા જ્યારે આ માટેનું લેબ ટેન્ડર થશે એટલે ચોક્કસ આપને લેબ આપવામાં આવશે. ત્યાર પછીનો જે ટ્રેડ છે ફૂડ પ્રોસેસિંગ, તો ખાસ કરીને આપણે જોઈએ કે ગુજરાતમાં ટુરિઝમ અને હોટેલ ઇન્ડસ્ટ્રીનો ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. આપણી ત્યાં મહિલા અને સ્વસહાય જૂથો પણ છે કે જેના દ્વારા ખૂબ સારી સારી ખાદ્ય સામગ્રી બનાવી અને વિદેશમાં પણ એક્સપોર્ટ કરવામાં આવતી હોય છે. તો આ ટ્રેડને આપણે એક એવી ઓપોર્ચ્યુનિટી તરીકે જોઈએ અને વિદ્યાર્થીઓને એ તક આપીએ કે ભાઈ રસોઈ બનાવવાનું કામ બહેનોનું છે એવું નથી, પણ ભાઈઓ પણ ખૂબ સારા કુક બની શકે છે અને ખૂબ સારી રીતે એને યોગ્ય રીતે કરી શકે છે. તો આવા ભાવ સાથે આપણે જોઈએ ફૂડ પ્રોસેસિંગ. ત્યાર પછીનો પ્લમ્બિંગ ટ્રેડ છે, તો પ્લમ્બિંગ ટ્રેડ છે જે શાળાઓએ લીધા છે અને રાજ્ય કચેરી ખૂબ ધન્યવાદ આપે છે, કારણ કે સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે પ્લમ્બિંગનું કામ છે એ નાનું છે, પણ ખરેખર શ્રમનું ગૌરવ થવું જરૂરી છે. દરેક જગ્યાએ નાનામાં નાનો વ્યક્તિ કે જેની પાસે સ્કિલ છે એ સ્કિલનું ગૌરવ થવું જોઈએ. NEP પણ એ ઉદ્દેશ ચરિતાર્થ કર્યો છે. આપણી શાળામાં પ્લમ્બર છે, સફાઈ કામદાર છે, અન્ય વ્યક્તિઓ કે જેની પાસે સ્કિલ છે ને આવી રીતે કોઈ પણ નાના મુદ્દા કોઈ પણ હોદ્દા ઉપર હોય તો એ શ્રમનું ગૌરવ જળવાય એ રીતે આપણે પ્રયાસ કરવાનો છે. અને આપણી શાળાની અંદર જ્યારે આ પ્લમ્બિંગ ટ્રેડ વિદ્યાર્થીઓ લીધો છે તો પ્લમ્બિંગને લગતું જે પણ કામ હશે એને લગતા આપણે વર્ચ્યુઅલ અને રૂબરૂ અનુભવો પૂરા પાડીશું કે જેથી વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એ દિશામાં આગળ જઈ શકે. ત્યાર પછીનો એક ટ્રેડ છે જે ટુરિઝમ એન્ડ હોસ્પિટાલિટી મેનેજમેન્ટને લગતો છે. તો ટુરિઝમના ક્ષેત્રની પણ મેં વાત કરી છે. સ્પોર્ટ્સ અને ફિટનેસ, આપણે સદનસીબ છીએ કે આપણી પાસે ખૂબ મોટી સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે
तो એનો એની પણ વિઝિટ વિદ્યાર્થીઓને કરાવી શકીએ અને સ્પોર્ટ્સની અંદર આપણી શાળાઓની અંદર રમતગમતના મેદાનો હોય છે, આપણા વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભ છે એવા ઘણી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેતા હોય છે. અહીંયા બીજો એક મુદ્દો પણ આપણે વ્યક્ત કરવા માંગીશ કે કોઈ વ્યક્તિ છે દિવ્યાંગ છે તો દિવ્યાંગતાના કારણે આપણે એને વોકેશનલ સ્કિલથી આપણે વંચિત નહીં રાખીએ. આપણી પાસે સ્પેશિયલ એજ્યુકેટર અને ટીચર છે, એની મદદથી પણ આપણે એ વિદ્યાર્થીઓને વોકેશનલ સાથે જોડીશું. મને એ કહેતા આનંદ થાય છે કે આપણા રાજ્યની જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે એમાંથી મોટા ભાગની દીકરીઓ છે એણે વોકેશનલ વિષય લેવાનું પસંદ કર્યું છે. સાથે સાથે ઘણી બધી એવી દિવ્યાંગ કન્યાઓ છે કે જેને પણ આપણે વોકેશનલ વિષયમાં જોડી છે. એટલે વિદ્યાર્થીને આપણે ડિસેબિલિટી છે એમાં એબિલિટી કઈ છે એવી રીતે જોઈએ, એક પ્રિન્સિપલ તરીકે, એક નોડલ ટીચર તરીકે અને એક વોકેશનલ ટ્રેનર તરીકે, અને વિદ્યાર્થીઓને આપણે ખૂબ સારી તકો આપીએ. રિટેલનો ટ્રેડ છે જેમાં રિટેલ ક્ષેત્રને લગતી ખરીદ છે, પરચેસ છે, વિક્રેતા અથવા વેચાણ છે, એનું મેનેજમેન્ટ છે, એનું મેન પાવરનું મેનેજમેન્ટ છે, આ બધી વિગતોનો સમાવેશ થાય છે. પાવર, આ વખતે આપણને નવું એક સેક્ટર મળ્યું છે જેમાં પાવર, તો ઇલેક્ટ્રિક જે પણ પાવર સપ્લાય, પાવર ઉત્પાદન કરવું, એનું વિતરણ છે, એને બાબતો આવે છે, તો એની આખી વિગતો છે, એના પુસ્તકો પણ આપણી સુધી પહોંચાડેલા છે. ત્યાર પછીનો એક ટ્રેડ છે ઇલેક્ટ્રોનિક્સ અને હાર્ડવેર છે, અને નવો એક બીજો ટ્રેડ આવેલો છે કન્સ્ટ્રક્શન, તો કન્સ્ટ્રક્શનને લગતી જે બાબતો છે એનો એમાં સમાવેશ. ગુજરાતનો જે એપ્રોચ છે એ કઈ રીતે છે એની થોડીક ચર્ચા આપણે અહીંયા કરીશું કે એક્સેસિબિલિટી, તો ઇન્ક્રીઝ ધ સ્કૂલ એન્ડ ટ્રેડ સ્કિલ એટ હોમ, તો આપણે વિદ્યાર્થીઓને આપણો જે અભિગમ છે એમાં સુગમ્યતા દરેક શાળાઓ વિદ્યાર્થીઓને અનુભવો પૂરા પાડવા, ટેકનોલોજી ડ્રિવન, એની અંદર આપણે અહીંયા ઈ કન્ટેન્ટ પણ ડેવલપ કરેલું છે, આપણી યુટ્યુબ ચેનલ પણ છે, એના માધ્યમથી પણ આપણે એક પ્રયાસ કરી રહ્યા છીએ. જી શાળા સાથે આપણે એને લિંક કરેલ છે, તો આપણે ભવિષ્યના સમયમાં જ્યારે વિદ્યાર્થીઓને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે શીખશે તો આપણે એ ઉપયોગી બનશે એવો એક અભિગમ. ક્યુઆર કોડેડ ટેક્સ્ટબુક, તમને જણાવતા આનંદ થાય છે કે આખા દેશના તમામ રાજ્યો પૈકી ગુજરાત એવું રાજ્ય છે કે જેની અંદર એનર્જાઇઝ વોકેશનલ ટેક્સ્ટબુક ઇન 4 કલર અવેલેબલ છે. દરેક ચેપ્ટરને આપણે ક્યુઆર કોડેડ કરેલા છે. ઇન્ક્લુઝિવ, તો આપણી જે બુકો છે એને આપણે આપણા વોકેશનલ ટ્રેનરની સાથે એવી પ્રકારની ટ્રેનિંગ આપીએ છીએ કે જેથી એ દિવ્યાંગોને લગતી અથવા જેન્ડર બાયસને લગતી બાબતો છે એને નલ એન્ડ ઓર્ડર કરે છે. હોલિસ્ટિક એપ્રોચ છે, વર્ચ્યુઅલ મોબિલિટી અને કેરિયર પોર્ટલને લગતી, આપણે માત્ર વોકેશનલ સાથે જોડીએ છીએ એવું નથી, પરંતુ આપણે વિદ્યાર્થીઓને કેરિયર એસેસમેન્ટ, કેરિયર ગાઈડન્સ આ પ્રકારની સુવિધાઓ પણ આપતા હોઈએ છીએ. અત્યાર સુધી આપણે ગુજરાત કેરિયર પોર્ટલના માધ્યમથી આ સુવિધા આપતા હતા, અત્યારે આ વર્ષથી આપણે ડિસેન્ટ્રલાઇઝ મોડ અપનાવ્યો છે જેમાં દરેક જિલ્લાની અંદર વ્યવસાયિક માર્ગદર્શન કેન્દ્ર છે કે જે જિલ્લા ડીટી એટલે કે આઈટીઆઈના માધ્યમથી ચાલે છે, તો આપણે દરેક જિલ્લાના એ જે કેન્દ્રો છે એનો આપણે સંપર્ક કરવાનો છે, આપે પત્ર વ્યવહાર કરવાનો છે, અને એના જે કેરિયર ગાઈડન્સના કાઉન્સેલર છે ત્યાં જોબ ફેર પણ થતા હોય છે, તો કોઈ વિદ્યાર્થીને એવા શોર્ટ ટર્મ લોંગ ટર્મ કોર્સિસ કરવા હોય તો એમાં પણ આપણે મોકલી શકીએ છીએ, અને આ રીતે વિદ્યાર્થીઓને ખૂબ સારો લાભ મળતો હોય છે. એટલે કે શિક્ષણ સાથે સાથે વિદ્યાર્થીના સ્કિલિંગનું જોડાણ કરીએ છીએ. આપણે ઘણી બધી સંસ્થાઓ સાથે પણ જોડાણ કરતા હોય છે કે જે ખૂબ સારી સંસ્થાઓ છે અને આ ક્ષેત્રમાં કામ કરી રહી છે. દાખલા તરીકે વલસાડના ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર સંસ્થા છે જે સ્કિલિંગ માટે કામ કરે છે, તો એવી સંસ્થાઓને આપણે પ્રમોટ કરીએ છીએ. એલએનટી સંસ્થા છે કે જેનું નાયક ફાઉન્ડેશન છે, જે વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગ આપ્યા પછી પ્લેસમેન્ટની પણ વ્યવસ્થા કરી આપે છે. આવી ઘણી બધી સંસ્થાઓ સાથે આપણે જોડાણનું પણ વિચારેલું છે જેથી આપના ધ્યાનમાં આવે તો પણ આપણે એ માટે પ્રયાસ કરી શકશો. સબ્જેક્ટ સિલેક્શનની વાત ઉપર આપણે જઈએ કે વિદ્યાર્થીઓએ વિષય પસંદગી કેવી રીતે કરવાની છે, તો ધોરણ 9ની અંદર ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક પત્ર કરવામાં આવ્યો છે, એ પત્ર મુજબ આપણે એક વિકલ્પ વધારીને આપ્યો છે, તો પ્રેક્ટિકલ વિષયો છે એના ટોટલ 4 જૂથ છે, એ 4 જૂથ પૈકી આપણે એક વિષય તરીકે આપણે એને લેવાનો છે. તો અહીંયા કેટલીક શાળાઓ એવી હતી કે જે આપણે કૃષિ અને એ પ્રકારના પરંપરાગત એ વોકેશનલ કોર્સિસ ચલાવતી હતી, તો એમના ડાઉટ્સ પણ નિવારણ થઈ શકે એ માટે આપણે અહીંયા ધ્યાનમાં રાખવામાં આવે છે. કોઈ શાળાને કમ્પ્યુટરનો વિષય ન છોડવો પડે એ માટે પણ આપણે 10મા વિષય તરીકે આપણે આમાં સમાવેશ કરેલ છે. એટલે દરેક પ્રિન્સિપલ સુધી અમે ઈમેલના માધ્યમથી આખો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનો જે પત્ર છે એ મોકલી આપેલ છે, એનો આપ અભ્યાસ કરશો, અને આપને કંઈ પણ ડાઉટ હો તો સીધો જ આપ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડને લખશો અને એની નકલ સમગ્ર શિક્ષા રાજ્ય કચેરીને મોકલી આપશો.
आपने प्रश्न थशे के धोरण 10 ની અંદર જ્યારે વિદ્યાર્થી જશે ત્યારે એને કયા વિષયના અથવા આ વિકલ્પ લેવાનો છે તો શિક્ષક મિત્રો અને પ્રિન્સિપલ મિત્રો ખાસ કરીને ધોરણ 10 ની અંદર આપણે જૂથ 1 ની અંદર બોર્ડની પરીક્ષા માટે ત્રીજી ભાષા એટલે કે હિન્દી સંસ્કૃત ફારસી અરબી સિંધી પ્રાકૃત જે ભાષાઓ છે એના વિકલ્પ તરીકે લેવાનો થાય છે જો આપની શાળા ગુજરાતી મીડિયમની છે તો એવો કોઈ પ્રશ્ન થતો નથી અત્યારે ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી મીડિયમમાં પણ આ વિષય કાર્યરત છે પરંતુ અહીંયા આપણે એટલું જ સમજવાનું છે કે ધોરણ 10 ની અંદર જ્યારે વિદ્યાર્થીઓ આવશે ત્યારે એને હિન્દી સંસ્કૃતના અથવામાં આ વિકલ્પ તરીકે લેવાનો થાય છે આપનો એ ડાઉટ થશે કે એનાથી હિન્દી અને સંસ્કૃતના જે ટીચરો છે એનો કાર્યભાર ઘટશે અને એ ફાજલ પડશે તો એવો કોઈ ડાઉટ થવાનો પ્રશ્ન નથી કારણ કે હિન્દી અને સંસ્કૃતના જે ટીચર છે એમણે નોડલ ટીચર તરીકે વોકેશનલ ટ્રેનરને ગાઈડન્સ આપવાનું છે અને વોકેશનલ ટ્રેનરે હિન્દી અથવા સંસ્કૃતના શિક્ષકના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવાની થાય છે આપણી જે નિમણૂક છે પ્યોર એજન્સી મારફત નિમણૂક છે કોઈ પણ પ્રકારની પરમેનન્ટ પ્રકારની વોકેશનલ ટ્રેનરની નિમણૂક નથી એ શાળાના રોસ્ટર કે શાળાના મેકમનો પણ ભાગ થતા નથી એટલે આનાથી ફાજલ થવાના કે એવા કોઈ ડાઉટ પણ ક્રિએટ કરવાની જરૂર નથી અને હિન્દી અને સંસ્કૃતના જે ટીચર છે એમણે નોડલ ટીચર તરીકે અહીંયા કામગીરી કરવાની રહે છે 11માં 12માં આપણે વધારાના વિષય તરીકે ખાસ કરીને અહીંયા જણાવવા માંગીશ કે 11માં જે વિદ્યાર્થીઓ લેવા માંગે છે એમણે વોકેશનલ વિષયને સામાન્ય પ્રવાહમાં હશે તો જ લઈ શકશે એટલે કે આર્ટ્સ કે કોમર્સમાં હશે તો જ એ વિદ્યાર્થીઓ લઈ શકશે હાલ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની જે જોગવાઈ છે મુજબ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ જ વોકેશનલ લઈ શકે છે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ આ વિષય લઈ શકતા નથી તો એક વધારાના વિષય તરીકે અહીંયા આપણે જોઈએ કે વાણિજ્ય અને કલાનું જે જૂથ 4 છે એમાં કોઈ પણ એક વિષયની પસંદગી કરી શકશે એ વ્યવસાયિક વિષય તરીકે અર્થશાસ્ત્ર છે આંકડાશાસ્ત્ર છે સમાજશાસ્ત્ર નાગરિકશાસ્ત્ર ઇતિહાસ ભૂગોળ તત્વજ્ઞાન કલા સંગીત કમ્પ્યુટર આને લગતો જે પણ પત્ર છે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનો એ પણ આપને આપની જિલ્લાને ઈમેલ કરેલ છે આપની શાળાને પણ ઈમેલ 2 દિવસમાં કરી દેવામાં આવશે કે જેથી આપ એ જોઈ શકો અને એ પ્રમાણે જ્યારે આગામી 2 વર્ષ પછી વિદ્યાર્થીઓ 11માં 12માં આવશે ત્યારે આપને આ પ્રશ્ન ન રહે અને આપના ડાઉટ ક્લિયર થાય હવે આપણે જોઈએ કે રાજ્ય કચેરીની ભૂમિકા શું છે તો અહીંયાથી રાજ્ય કચેરી દ્વારા અત્યારે આપ વર્ચ્યુઅલ તાલીમ મેળવી રહ્યા છો જે પણ નવી શાળાના પ્રિન્સિપલ હશે એના માટે અમે જુલાઈ માસ દરમિયાન 1 ડે ફેસ ટુ ફેસ તાલીમનું પણ આયોજન કરી રહ્યા છીએ જેની અંદર આપણું GCRT સેક્ટર 12 ખાતે આપણે જુલાઈ માસ દરમિયાન અહીંયાથી પત્ર કરી અને તમામ પ્રિન્સિપલને રૂબરૂ બોલાવી આ માટેની માર્ગદર્શક સૂચનાઓની હાર્ડ કોપી અને સોફ્ટ કોપી આપવામાં આવશે એમના જે ડાઉટ છે એની અંદર ખાસ કરીને સમગ્ર શિક્ષાના અધિકારી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના અધિકારી સેક્ટર સ્કિલ અને NSDC અને VTP પણ હાજર રહેશે એવો અમે પ્રયાસ કરીશું એટલે જુલાઈ માસ દરમિયાન આપને ફેસ ટુ ફેસ બોલાવી અહીંયા આપને તાલીમ પછી એમ્પેનલમેન્ટ પુસ્તકો રાજ્ય કચેરી દ્વારા આપની શાળા સુધી પહોંચાડવામાં આવશે લેબ સેટઅપની કામગીરી પણ રાજ્ય કચેરી દ્વારા કરવામાં આવશે સમગ્ર કામગીરીનું મોનિટરિંગ છે એ પણ રાજ્ય કચેરી જિલ્લા દ્વારા અને તાલુકા દ્વારા કરવામાં આવશે જિલ્લાની ભૂમિકા રહેશે તો અહીંયા આપણે એટલા માટે જણાવવા માંગીએ છીએ કે જિલ્લો છે એ આપણો નોડલ છે આપના કોઈ પણ ડાઉટ હશે તો પહેલા જિલ્લામાં જશે જિલ્લામાંથી સોલ્વ ન થાય તો આપે રાજ્ય કચેરીનો સીધો સંપર્ક પણ કરી શકશો દરેક જિલ્લાની અંદર આપણે આ પ્રકારે વોકેશનલ ટ્રેનરની પસંદગી વોકેશનલ ટ્રેનરને યોગ્ય ડેટા કલેક્શન શાળાની મુલાકાત પણ કરશે શાળાને જરૂરિયાત મુજબની ગ્રાન્ટ ફાળવશે કેવી રીતે વાપરવું એનો હિસાબો કઈ રીતે નિભાવવા એનું પણ માર્ગદર્શન આપશે વોકેશનલ ટ્રેનરનો સમયસર પગાર સુનિશ્ચિત થાય એ માટે પણ જિલ્લા દ્વારા કામગીરી કરવામાં આવશે સમગ્ર શિક્ષા અંતર્ગત આ આખા જ વોકેશનલ એજ્યુકેશનના મોનિટરિંગ માટે આપણે લાઇટ હાઉસ નામની એક એપ્લિકેશન તૈયાર કરી છે તો આ લાઇટ હાઉસ એપ્લિકેશન અંતર્ગત આપનો સમય અને ઉર્જા બચે એ હેતુથી આપણે તમામ પ્રક્રિયાને ઓનલાઈન કરી છે એમાં પ્રિન્સિપલ સાહેબનું જે લોગિન હશે એમાંથી યુઝરનેમ પાસવર્ડથી જે શાળાની તમામ વિગતો આપે શરૂઆતમાં ભરવાની રહેશે આ વિગતો આપે જુલાઈ સુધીમાં ભરી દેવાની છે જુલાઈ અંત સુધીમાં ભરી દેશો જેથી દર મહિને આપની વોકેશનલ ટ્રેનરની હાજરી પણ જિલ્લામાં જતી રહેશે અને જિલ્લામાંથી એનો પગાર નિયમિત થશે આપના પુસ્તકો અને અન્ય કંઈ પણ જે સામગ્રી છે એ પણ આપ લાઇટ હાઉસ એપ્લિકેશનની જે લિંક હશે એની ડ્રાઈવ હશે એની ઉપર ક્લિક કરવાથી આપ ડાઉનલોડ કરી શકશો આ તમામ આપણે લાઇટ હાઉસની અંદર મૂકેલી છે વ્યવસાયિક શિક્ષણમાં ઇનોવેશન માની લો કે કોઈ શાળા છે એ કોઈ ઇનોવેશન કરવા માંગે છે
स्किल ने लगती कोई बाबत है तो एनी पण तको छे, एनी पण अवकाश जिला द्वारा आपने आपवामां आवशे। जेम के हूँ तमने कहवा मांगीश के वोकेशनल फॉर सीडब्ल्यूएसएन अंतर्गत राज्य की अंदर 25 जिल्लाओ एवा छे के जेमां तालुका कक्षाए बीआरसी भवन छे, एनी अंदर दिव्यांगों माटे एटले के सीडब्ल्यूएसएन बाळको छे एना माटे पण वोकेशनल आपणे शुरू कर्यु छे। तो एवी रीते कोई शाळाना विद्यार्थीओ होय अथवा ड्रॉप आउट विद्यार्थी होय अने एने वोकेशनल साथे जोड़वा होय तो आ प्रकारनो इनोवेशननो अवकाश पण अहींया रहे। राज्य कच्छ अने शाळाओ वच्चे संकलननी जवाबदारी पण अहींया आप जोई शको छो जिल्लानी रहेशे। આચાર્યની જવાબદારી ખાસ હું આને આપણે કરવા માંગુ છું તો વિદ્યાર્થીઓ વાલીઓ તરફની ફરજો, તો આપણે પહેલા મુદ્દામાં જોઈશું કે વિષય માટેની પસંદગીનું માર્ગદર્શન આપની શાળાને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ। આપે વિદ્યાર્થીઓ અને વાલીનું કાઉન્સેલિંગ કરવાનું છે, એનું માર્ગદર્શન આપવાનું છે અને એમને સમજણ એ સ્વીકાર એવા સંમતિ સાથે કે નવમામાં જે વિદ્યાર્થી વોકેશનલ વિષય લે છે એને દસમા ધોરણ સુધી ફરજિયાત આ વિષય રાખવાનો છે। बी में नोंधणी एटले के वोकेशनल एज्युकेशन अंतर्गत नोंधणी करावानी छे। बी में इंटर्नशिप माटे वालीनी जागृति, ज्यारे दसमा धोरण पछी एटले के आवता वर्ष पछी ज्यारे विद्यार्थीओ इंटर्नशिप करशे त्यारे एना माटे पण जरूरी सहयोग अने संकलन आपवानुं रहेशे। ट्रेनर विषय कामगीरी, तो आपने जे ट्रेनर फाळवामां आवे छे विजिटिंग ट्रेनर नथी, एने फूल टाइम शाळामां ज रहेवानुं छे। शाळामां वोकेशनल माटेनी तमाम कामगीरी करवानी छे। શાળાના વોકેશનલ અંતર્ગતના હેતુઓ માટે પ્રચાર પ્રસાર અને શાળાની અન્ય કામગીરી માટે કે જ્યાં એના વિષયની એક્સપર્ટી છે એટલે કે એની તજજ્ઞતા છે એમાં આચાર્યશ્રીની સૂચના મુજબ કામગીરી કરવાની રહે છે। ફરીથી હું આ વાતનું પુનરાવર્તન કરું છું કે પૂર્ણ સમય એને શાળામાં હાજરી આપવાની છે, એના લેક્ચર હોય કે ના હોય। એટલે રાજ્ય કચેરી દ્વારા જે એજન્સી મારફત ટ્રેનર મૂકીએ છીએ એને પૂર્ણકાલીન શાળામાં હાજરી આપવાની રહે છે અને આપે હાજરીનું પ્રમાણીકરણ પણ કરવાનું છે। આઈટીઆઈ અને નજીકની સંસ્થાઓ છે એની સાથે કન્વર્જન્સ કરવાનું છે। પ્રિન્સિપલ શ્રી એ દરમિયાન વ્યસ્ત હોય તો એ વોકેશનલ ટ્રેનરને મોકલીને પણ જરૂરી પત્રાચાર કરી અને વિઝિટિંગ લેક્ચરર માટે, ગેસ્ટ લેક્ચર માટે, ઇન્ડસ્ટ્રી વિઝિટ માટે, ઇન્ટર્નશીપ માટે જરૂરી ફોલોઅપ કરાવી શકે છે। ટ્રેનરનો સપોર્ટ, અન્ય લેસન પ્લાન બનાવવા, આપના ટ્રેનર છે લેસન પ્લાન બનાવે છે, થિયરી પ્રેક્ટિકલ કમ્પ્લીટ લે છે કે કેમ, એસેસમેન્ટ એટલે કે આપણે જેમ સત્રાંત મૂલ્યાંકન કરીએ છીએ એકમ કસોટી લઈએ છીએ એમ દરેક વિદ્યાર્થીની એકમ કસોટી લે, સત્રાંત મૂલ્યાંકન લે અને નવમાં અને અગિયારમાં બંનેમાં રિઝલ્ટ નિર્માણ એ ઇન્ટરનલ એટલે કે અન્ય પ્રેક્ટિકલ વિષયનું જેમ એસેસમેન્ટ કરીએ છીએ એ જ રીતે કરવાનું છે। માત્ર દસમા અને બારમામાં આપણે જોઈએ તો દસમાની અંદર 20 માર્ક્સ ઇન્ટરનલ, 30 માર્ક્સ છે એ બોર્ડની પરીક્ષા થિયરી લે છે અને 50 માર્ક્સ છે એ સેક્ટર સ્કિલ લેતી હોય છે। આ તમામની ટ્રેનિંગ આપણે સમગ્ર શિક્ષા દ્વારા વોકેશનલ ટ્રેનરને આપવામાં આવતી હોય છે। દર મહિને એમની સાથે વીસીના માધ્યમથી અથવા જ્યાં શક્ય હોય ત્યાં ફેસ ટુ ફેસ માધ્યમથી આપણે વોકેશનલ ટ્રેનરને ટ્રેન કરતા હોઈએ છીએ કે કેવી રીતે વર્ગ વ્યવહાર કરવો, કેવી રીતે એસેસમેન્ટ કરવું, ઇન્ડસ્ટ્રી લિંકેજીસ કેવી રીતે કરવું, એટલે એ બાબતે આપનું કાર્ય એમના માર્ગદર્શક તરીકે ફોલોઅપ કરવાનું રહેશે। વહીવટી કાર્ય, ખાસ આ સૌથી અગત્યની બાબત છે કે ગ્રાન્ટ આપની પાસે જે આવે છે એ ગ્રાન્ટ કેટલી આવી છે, કયા હેતુ માટે આવી છે, એનું ફાઇલિંગ થાય, એનું રિપોર્ટિંગ થાય, એના હિસાબો, લેક્ચરર, ઔદ્યોગિક મુલાકાત, પ્રેક્ટિકલ વર્ક અથવા કાચ માલ, જે મેં કહ્યું કે માઇનોર ટૂલ ઇક્વિપમેન્ટ, એની ખરીદી છે તો ખરીદી પ્રક્રિયા થાય, સમયસર થાય, યોગ્ય ઉપયોગ થાય, ડેસ્કટોપમાં એને રજિસ્ટરમાં ચડાવવામાં આવે અને આ અંગેની યોગ્ય ખાતરી એટલે કે વોકેશનલ ટ્રેનર આ કામ કરશે એનું આ ફોલોઅપ આપ આચાર્યશ્રી અને નોડલ ટીચરે લેવાનું રહેશે। વોકેશનલ ટ્રેનરની જવાબદારી અહીંયા શું છે એ અમે આપને જણાવવા માંગીએ છીએ કે વિદ્યાર્થીઓ અને શાળા માટે થિયરી અને પ્રેક્ટિકલ તાલીમની અને તમામ તૈયારી વોકેશનલ ટ્રેનરે કરાવવાની છે। ગેસ્ટ લેક્ચર, ઇન્ડસ્ટ્રી વિઝિટ, ઇન્ટર્નશીપ અને પરીક્ષા આ તમામ કામગીરી છે એ એણે કરવાની છે આપ સાહેબના એટલે કે પ્રિન્સિપલ શ્રી જે છે ક્લાસ ટુ ઓફિસર એના માર્ગદર્શન હેઠળ એમને કામગીરી કરવાની રહે છે। સાથે સાથે એણે દસ્તાવેજીકરણ જે પણ કામ કર્યું છે એનું દસ્તાવેજીકરણ કર્યું છે। સારામાં સારી કામગીરી છે જિલ્લા સુધી અને રાજ્ય કચેરી સુધી આવે એ ખૂબ જરૂરી છે। હમણાં જ હું વાત કરીશ તો કે અમદાવાદ મોડેલ સ્કૂલ રજોડા છે એની વિદ્યાર્થીનીઓએ હેલ્થકેર અને બ્યુટી વેલનેસ ટ્રેડની અંદર ખૂબ સારી કામગીરી કરી છે અને અત્યારે વેકેશનમાં સમર કેમ્પનું આયોજન કરીને દીકરીઓએ લગભગ 50,000 રૂપિયા સુધીની કમાણી કરી છે। એ જ રીતે પાટણની એક હેલ્થકેરની અને બ્યુટી વેલનેસની શાળા છે કે જેણે આ રીતે કર્યું છે। રાજકોટની એવી એક શાળા છે કે જેણે માસ્ક બનાવવાનું કામ કરેલું છે એપરલની। તો આવી ખૂબ ખૂબ નાની અને સફળ પ્રવૃત્તિઓ છે કે જે બીજા વિદ્યાર્થીઓ માટે પ્રેરક છે એની ડોક્યુમેન્ટેશન થાય એ જવાબદારી અહીંયા આપણે વોકેશનલ ટ્રેનરના શિરે મૂકી છે।
એક્ઝિટ કે 10માં 11માં 12માં પછી એ વિદ્યાર્થી ક્યાં ગયો, વચ્ચે ડ્રોપ આઉટ થઈ ગયો એટલે નથી આવતો, હાલ ક્યાં છે, આઈટીઆઈ માં છે, કોઈ ઇન્ડસ્ટ્રીમાં લાગ્યો છે, એનું ફોલોઅપ કરવા માટે પણ સમગ્ર શિક્ષાએ એક પ્રયાસ કર્યો છે, એનું નામ છે એક્ઝિટ સર્વે. તો આ કામગીરી પણ વોકેશનલ ટ્રેનરે કરવાની રહે છે. ઈ સામગ્રીની રચના એટલે કે ઈ કન્ટેન્ટ તૈયાર કરવું, એના માટે પણ રાજ્ય કચેરી અહીંયાથી પ્રયાસ કરી રહી છે કે વેકેશન દરમિયાન વોકેશનલ ટ્રેનર કન્ટેન્ટ તૈયાર કરે, જેથી વિદ્યાર્થીઓ એ જે આવી ન શક્યા હોય પાછળના સમયમાં ઈ કન્ટેન્ટના માધ્યમથી પણ લર્નિંગ કરી શકે. નજીકની શાળાઓ અને આઈટીઆઈ સાથે જોડાણ કરવું, તો નજીકની વોકેશનલ શાળા છે એની સાથે વીટી સાથે જે છે મુલાકાત કરીને જોડાણ કરી અને એનું ફોલોઅપ કરાવી શકે છે. આ અમે પ્રયાસ કર્યો છે કે લાઇટ હાઉસ છે એનું ડેશબોર્ડ છે, એટલે પ્રિન્સિપલ્સની પોતાની માહિતી ભરી દીધી હશે અને પછી જ્યારે પણ એ લોગિન થઈ અને ખોલશે પોતાના લોગિનમાંથી, આપણે બે પ્રકારના લોગિન આપ્યા છે, એક શાળાનું લોગિન અને એક વીટીનું લોગિન. વીટી છે એ પોતાના લોગિનમાંથી વિગતો ભરશે અને પ્રિન્સિપલ્સની છે એ પોતાના યુઝર અને પાસવર્ડથી લોગિન કરશે, ત્યારે એમને ડેશબોર્ડ દેખાશે જેમાં કેટલા વિદ્યાર્થીઓ છે, ધોરણ વાઇઝ કેટલા વિદ્યાર્થીઓ છે, કેટલા જોબ રોલ છે, કેટલા ટ્રેનર છે એની વિગતો છે, પ્લાનિંગ કર્યું છે, ટૂલ્સ ઇક્વિપમેન્ટ આવ્યા છે કે નહીં, આ તમામ વિગતો આ રીતે જોવા મળશે અને ડાઉનલોડ પણ કરી શકશે. અહીંયા સ્ટુડન્ટ એટેન્ડન્સ અને વીટી એટેન્ડન્સ છે એનો પણ અમે આમાં સમાવેશ કરી લીધો છે. લાઇટ હાઉસની આ વિગતો છે કે જેની અંદર આપણે વિદ્યાર્થીની હાજરી છે, વોકેશનલ ટ્રેનરની હાજરી છે, અભ્યાસક્રમની સ્થિતિ છે, સાધનોની સ્થિતિ છે, ગેસ્ટ લેક્ચરર અને ઔદ્યોગિક મુલાકાત કેટલી કરી છે, આ તમામ વિગતોનું આપણને સિંગલ પ્રિન્સિપલશ્રીને આ માહિતી મળી જાય. એટલે મારી વિનંતી છે કે આપ વધુમાં વધુ ઉપયોગ કરશો. હવે પ્રિન્સિપલશ્રી અને નોડલ ટીચર છે એમને કેટલાક ડાઉટ થતા હશે કે આ પરીક્ષા પદ્ધતિ કેવી રીતે રહેશે અને એનું માળખું કેવી રીતે હશે. તો અહીંયા આપણે માળખાની પણ ચર્ચા કરી લઈએ. ધોરણ 9 અને 11 ની અંદર મૂલ્યાંકન શાળા દ્વારા આંતરિક મૂલ્યાંકન કરવાનું છે, એટલે 9માં અને 12માં આપણે અન્ય પ્રેક્ટિકલ વિષયની જે પરીક્ષા લેવાય છે 20, 30 અને 50, 20 ઇન્ટરનલ એટલે કે 20 એ વોકેશનલ ટ્રેનર દ્વારા મૂકવામાં આવશે, 30 માર્ક્સ થિયરી રહેશે અને 50 માર્ક્સનું પ્રેક્ટિકલ. આ પરીક્ષા પણ શાળાએ જ લેવાની છે અને શાળાના અન્ય જે વિદ્યાર્થીઓના રિઝલ્ટ બને છે એની સાથે જ એને રિઝલ્ટમાં લેવાનું છે. પણ 10 અને 12ની જો વાત કરીએ તો સંબંધિત કાઉન્સિલ બોર્ડ અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ પરીક્ષાનું મૂલ્યાંકનની અંદર ખાસ એ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ કે આ મૂલ્યાંકનની અંદર કેટલું વેટેજ કોને આપવામાં આવ્યું છે. તો રિટર્ન થિયરી, પ્રેક્ટિકલ અને કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. તો અહીંયા આપણે જોઈએ કે બોર્ડ દ્વારા એટલે કે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 10માં અને 12માંના વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન લેવામાં આવશે. એમાં 30 માર્ક્સનું રહેશે, આ 30 માર્ક્સ થિયરીના રહેશે. વિદ્યાર્થીએ આપણે જોઈએ તો 9 માર્ક્સ પાસ થવાનું રહેશે. ત્યાર પછી આપણે જોઈએ તો પ્રેક્ટિકલ એસેસમેન્ટ. તો શાળાની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા માર્ચમાં જનરલી શરૂ થતી હોય છે, એ પહેલા એટલે કે જાન્યુઆરીથી ફેબ્રુઆરી માસ દરમિયાનમાં દરેક વિદ્યાર્થીનું પ્રેક્ટિકલ એસેસમેન્ટ 50 માર્ક્સનું છે એ સેક્ટર સ્કિલ દ્વારા લેવામાં આવશે. આ સેક્ટર સ્કિલ દ્વારા સમગ્ર શિક્ષા રાજ્ય કચેરીના માર્ગદર્શન હેઠળ એ દરેક શાળામાં એ એસેસમેન્ટની જાણ કરવામાં આવશે અગાઉથી, અને એ દિવસે વિદ્યાર્થીઓ હાજર રહેવાનું રહેશે. કોઈ કારણથી વિદ્યાર્થી હાજર ન રહી શકે તો એનું એસેસમેન્ટ નહીં થઈ શકે અને એના ગુણાંકન નહીં થઈ શકે. કારણ કે આ નેશનલ એજન્સીઓ હોય છે કે જેના દ્વારા એસેસમેન્ટ કરવામાં આવતું હોય છે, જેના આધારે બોર્ડને એ માર્ક્સ જતા હોય છે અને સાથે વિદ્યાર્થીને અલગથી પ્રમાણપત્ર. એટલે આ તબક્કે આપણે વિનંતી રહેશે કે પ્રેક્ટિકલ એસેસમેન્ટ જ્યારે ધોરણ 10-12નું હોય ત્યારે તમામ વિદ્યાર્થીઓ હાજર રહે, અન્યથા પછી આપણે રીએસેસમેન્ટની પ્રક્રિયામાં જવું પડે છે અને વિદ્યાર્થીના રિઝલ્ટ છે એ વિલંબિત થતા હોય છે. તો આ થયા 50+30 એટલે કે 80 ગુણાંકન. 20 માર્ક્સનું જે છે કન્ટિન્યુઅસ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન એ શિક્ષક એટલે કે વોકેશનલ ટ્રેનરે મૂકવાના છે. આખા વર્ષ દરમિયાન એને જનરલ નિભાવી છે, નિયમિતતા કેવી છે, પ્રેક્ટિકલ એસેસમેન્ટ કેવી રીતે, ઇન્ડસ્ટ્રી વિઝિટ છે, એની અંદર કેટલો રસ થયો છે અને રિપોર્ટ રજૂ કર્યા છે. તો આ રીતે આખું આપણા 100 માર્ક્સનું જે એસેસમેન્ટની પ્રક્રિયા છે એ અહીંયા પૂર્ણ થાય છે. તો આ આપણા ડાઉટ પણ અહીંયા ક્લિયર થશે. આ વર્ષે આપણે માત્ર 9માં અને 11માં પૂરતું એટલે કે ઇન્ટરનલ એસેસમેન્ટ કરવાનું છે, શાળા મૂલ્યાંકન કરવાનું છે અન્ય વિષયની જેમ. અહીંયા અમે કેટલા ક્લાસીસ અને કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે એ બતાવવાનો પ્રયાસ કર્યો છે. એનરોલમેન્ટની વિગતો છે આ સ્લાઇડમાં પણ, એનરોલમેન્ટની વિગતો છે જિલ્લાવાર. અહીંયા આપણે જોઈએ કે 11માંના નામાંકન, તો કે જે આચાર્યો છે, વાલીઓની મુલાકાત લે અને આ બધી બાબતોને પણ અહીંયા આપણે ધ્યાને રાખવાનું છે.
હવે અહીંયા મને આશા છે કે આપના મોસ્ટ ઓફ ડાઉટ અહીંયા ક્લિયર થઈ ગયા હશે કે સમગ્ર શિક્ષા અંતર્ગત અમારી એટલે કે શાળાની શું ભૂમિકા છે, જિલ્લા પાસેથી અમારી શું અપેક્ષા રહેશે, તાલુકા પાસેથી શું અપેક્ષા રહેશે અને રાજ્ય કચેરી પાસેથી. ફરી એકવાર જો ટૂંકમાં આપણે એક એક મુદ્દા વાઈઝ જો સમરી કરી લઈએ તો આપણને ક્લિયર થઈ જશે. પ્રથમ આપને શાળાની મંજૂરી મળી ગઈ છે એટલે આપે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે અત્યારે વિદ્યાર્થી અને વાલી કાઉન્સેલિંગની પ્રક્રિયા શરૂ કરી દેવાની છે. દસેક દિવસ દરમિયાન આપે નજીકના જે વોકેશનલ ટ્રેનર હશે શાળાના એ બીઆરપી અને જિલ્લા આરપી આપ જણાવશો ત્યારે એ શાળામાં હાજર રહેશે અને વોકેશનલના આપના જે ટ્રેડ હશે એની સમજ આપશે. આપને એવું લાગે કે રાજ્ય કચેરીના કોઈ એક્સપર્ટને વર્ચ્યુઅલી ઇન્વાઇટ કરવા છે તો પણ આપ અમને રાજ્ય કચેરીનો જે ઈમેલ છે એ ઈમેલ ઉપર આપ મોકલીને અથવા ઓઆઈસીના નંબર ઉપર વોટ્સએપ કરીને પણ આપ આમંત્રિત કરી શકો છો. રાજ્ય કચેરીના અધિકારીઓ પણ જોડાશે અને આપના વિદ્યાર્થીના કાઉન્સેલિંગ માટે મદદરૂપ થઈ શકશે. બીજું કે જે પાઠ્યપુસ્તકોની વાત આપણે કરી રહ્યા છીએ તો પાઠ્યપુસ્તકો જુલાઈના એન્ડ સુધી આવશે, ત્યાં સુધી આપણે નજીકની શાળાના પુસ્તકો અથવા આપણે ડાઉનલોડ કરેલા પુસ્તકો અથવા જે ફોટોકોપી કરાવીને આપણે યુઝ કરી શકીએ એવા પુસ્તકોનો ઉપયોગ કરવાનો છે. વોકેશનલ ટ્રેનર માટે રાજ્ય કચેરી દ્વારા એજન્સીઓ નક્કી થઈ ગઈ છે, એ એજન્સી દ્વારા વોકેશનલ ટ્રેનરની પસંદગીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે પણ એમાં જુલાઈ સુધીમાં આપની શાળામાં ટ્રેનર્સ આવે ત્યાં સુધી આપના જિલ્લા દ્વારા એટલે કે અહીંયા હું જિલ્લા કોઓર્ડિનેટરને વિનંતી કરીશ કે એ ડીઓ સાહેબની કમિટી માધ્યમથી પણ ટ્રેનર્સ મૂકી આપે. કોઈ કારણથી એમાં પણ વિલંબ થાય તો શાળાને જે અમે ગ્રાન્ટ ફાળવવાના છીએ એના કન્ટિન્યુઅસ એકાઉન્ટમાં તો આપ આપની એકાઉન્ટની વિગતો છે એ જિલ્લામાં મોકલી આપશો તો એકાઉન્ટ ઓફિસર દ્વારા આપની શાળામાં એ ગ્રાન્ટ ફાળવવામાં આવશે અને એ ગ્રાન્ટના માધ્યમથી આપ વિઝિટિંગ લેક્ચર તરીકે પ્રતિ લેક્ચર 250 રૂપિયા મુજબ રોજના 2-3 લેક્ચર અને અઠવાડિયાના 5 દિવસ મુજબ આપ લેક્ચર તરીકે આયોજન કરી શકો છો જેથી વિદ્યાર્થીનું થિયરી અને પ્રેક્ટિકલ જુલાઈ માસથી આપણે શરૂ કરી શકીએ. ત્યાર પછીનો જે મુદ્દો છે એ માઇનોર ટૂલની ગ્રાન્ટ અમે અહીંયાથી ફાળવવાના છીએ. એ માઇનોર ટૂલ ગ્રાન્ટમાંથી આપે વોકેશનલ ટ્રેનરના સાથે રહી અને જરૂરિયાત મુજબના જે સાધનો છે એ આપ ખરીદી શકો છો. અહીંયા હું આપને વિનંતી કરવા માંગીશ કે વોકેશનલના હેતુ સિવાયના કોઈ પણ સાધનોની ખરીદી એ આ ગ્રાન્ટમાંથી નહીં કરી શકાય. જે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંત મુજબ જ થાય એ અપેક્ષિત છે અને એ મુજબ આપે એ વોકેશનલના હેતુ માટે જ ઉપયોગ કરવાની રહે છે. આ સાથે સાથે અમે ઓફિસ કન્ટીજન્સી ગ્રાન્ટ પણ આપતા હોઈએ છીએ જેમાં ઓફિસ માટે જરૂરી ફાઇલ વર્ક છે, કાગળ છે, ઝેરોક્સ પેપર કરાવવાના છે કે અન્ય કોઈને આવવા જવા જિલ્લા માટે જે તાલુકા માટે આવવા જવાનો ખર્ચ થયો છે તે ઓફિસ એક્સપેન્સ તરીકે આપ કરી શકો છો. રો મટીરિયલની ગ્રાન્ટ અમે એક ફાળવતા હોઈએ છીએ. તો આ રો મટીરિયલ શું છે? તો કે શાળાને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરાવવા માટે અથવા અન્ય બાબતો માટે જે કાચી સામગ્રી જરૂર પડે છે તો એ કાચી સામગ્રી એ વોકેશનલ ટ્રેનર અને પ્રિન્સિપલના માર્ગદર્શન હેઠળ એ ખરીદી કરવાની થાય છે અને રો મટીરિયલ માટે જરૂરી ડેસ્કટોપ રજિસ્ટર અને એ ખરીદી પ્રક્રિયા પણ કરવાની થાય છે. આ સાથે સાથે આપને જણાવતા એ અમે કહીશું કે આપે વોકેશનલ ટ્રેનર એકવાર નિયમિત મૂકી જાય ત્યારે માત્ર લાઇટ હાઉસમાં આપની હાજરી છે એ અપડેટ કરવાની છે વીટીની અને એના આધારે જિલ્લા કક્ષાએથી એમનો પગાર થશે. જેથી માત્ર લાઇટ હાઉસની અંદર જો આપનું ઓકે બટન જશે પ્રિન્સિપલ સાહેબના લોગિનમાંથી કે 30 દિવસ કે 25 દિવસ કે કામકાજના જેટલા દિવસ હતા એટલા દિવસ વીટી હાજર રહેલ છે એવું પ્રમાણપત્ર જનરેટ થશે એના આધારે જિલ્લા કક્ષાએથી એમનો સેલરી થઈ જશે. સાથે સાથે ઇન્ડસ્ટ્રી વિઝિટ ગેસ્ટ લેક્ચરનું જે આયોજન કરવાનું છે એ આપની શાળામાં વીટી આવી જશે એટલે આપ એમની સાથે રહી અને આપના આસપાસના વિસ્તારનું ઇન્ડસ્ટ્રીયલ મેપિંગ કરવામાં આવે જેમાં આપના ટ્રેડને લગતા કેટલા કેટલી સંસ્થાઓ અથવા કેટલી કેટલી તકો છે એનું રિસોર્સ મેપિંગ થાય અને રિસોર્સ મેપિંગના આધારે ઇન્ડસ્ટ્રી વિઝિટ અને ગેસ્ટ લેક્ચરનું આયોજન કરવામાં આવે તો ખરેખર એ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પ્લેસમેન્ટની જે તકો છે એના સુધી પણ આપણે એને લઈ જઈ શકીશું. સમગ્ર શિક્ષા દ્વારા સમયાંતરે ગુજરાત કેરિયર પોર્ટલ અને ગુજરાત કેરિયર માટેની કે વિદ્યાર્થીઓની કારકિર્દીની તકો ધોરણ 9 પછી 10 પછી NIOS એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગ SIOS એટલે કે વિદ્યાર્થી ખાનગી વિદ્યાર્થી તરીકે બોર્ડમાં કેવી રીતે પરીક્ષા આપી શકે, 10મા પછી ડિપ્લોમામાં કેવી રીતે અભ્યાસની તકો છે, ITI કોલેજ ITIની સંસ્થાઓ છે એની અંદર કઈ તકો છે, રક્ષા શક્તિ યુનિવર્સિટી છે, સ્કિલ ટીમલીઝ યુનિવર્સિટી છે વડોદરામાં, સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે, આવા બધા જુદા જુદા તજજ્ઞોને બોલાવીને પણ કેરિયર ગાઈડન્સના પ્રયત્નો કરતા હોય છે જેના માટે અમે સમયાંતરે આપને પત્રના માધ્યમથી ઈમેલના માધ્યમથી તેના કાર્યક્રમોની પણ આપને જાણ કરતા હોઈએ છીએ. તો
આ તબક્કે આપના વિદ્યાર્થીઓ છે ખરા અર્થમાં વોકેશનલમાં જોડાય અને એમની અંદર જે ક્ષમતાઓ છે એનું નિર્માણ થાય અને સ્કિલ ખરેખર આપની શાળાઓમાં દેખાય. ઓટોમોટિવ શાળા હોય તો ઓટોમોટિવ શાળાની અંદર વિદ્યાર્થી છે એ જાતે બે વર્ષના અંતે જે પણ એ શીખ્યો છે એનો પ્રેક્ટિકલી પોતાના જીવનમાં ઉપયોગ કરી શકે. એગ્રીકલ્ચર શાળા હોય તો શાળાનું કેમ્પસ ગ્રીન દેખાય અને કોઈ પણ રાજ્ય કચેરી કે જિલ્લાના અધિકારી મુલાકાતમાં આવે તો ખબર પડે કે ખરેખર આ એગ્રીકલ્ચર વાળી શાળા છે. એમનામાં જે સાધનો આપ્યા છે એનો ઉપયોગ કરી એમણે શાળાની અંદર ગાર્ડન અથવા જે અન્ય સુવિધાઓ ઊભી કરી છે અને શાળાને ગ્રીન બનાવી છે. હેલ્થકેરની શાળા છે તો ખબર પડી જાય કે આ વિદ્યાર્થીઓ ખરેખર હેલ્થકેરના ટ્રેડમાં ખરેખર સારું ભણ્યા છે. એના ડસ્ટબિન છે, અલગ પ્રકારના છે, યોગ્ય રીતે એને બ્લડ પ્રેશર કઈ રીતે માપવું, સુગર લેવલ શું છે એ એની ખબર પડે છે. તો આ બધા નાની નાની બાબતો છે એ ખૂબ જરૂરી છે. આ પ્રથમ સેશન છે એટલે આપણે બહુ લાંબી વાત ન કરતા અત્યારે આપણે વર્ચ્યુઅલ એકવાર, અમારો હેતુ એ છે કે જ્યારે પણ આપ રૂબરૂ અમે આપને જીસીઆરટી ખાતે જુલાઈ માસમાં બોલાવીએ એ પહેલાં અમે આપને જે ગાઈડલાઇન ઇમેલ મારફતે મોકલી દીધી છે, જે પ્રેઝન્ટેશન છે, જે વિડીયો છે, એના આપ નોડલ ટીચરો અને પ્રિન્સિપલ શ્રી અભ્યાસ કરે અને આપ જ્યારે ફેસ ટુ ફેસ અમારી સાથે આપણે મળીશું ત્યારે આપના જે પણ ડાઉટ્સ હશે એનું ચોક્કસ નિવારણ કરીશું. આ તબક્કે રાજ્ય કચેરી દ્વારા સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ અહીંયા આજની જે 227 શાળાઓને આપણે આ વોકેશનલ વિષય મળ્યો છે એ માટે શાળાના ટ્રસ્ટી મંડળ, પ્રિન્સિપલ શ્રી અને નોડલ ટીચરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આપના કંઈ પણ ડાઉટ્સ હશે તો આપ અહીંયા સીધો ઓઆઈસીને પણ સંપર્ક કરી શકો છો. મારો નંબર આપની સ્ક્રીન ઉપર દેખાશે એ નોંધી લેશો, 9898267389, 9898267389 એના ઉપર આપ મેસેજ કરી આપની શાળાનું નામ લખી આપના કંઈ પણ ડાઉટ્સ હશે તો મોકલી આપશો. રાજ્ય કચેરી આપના વિદ્યાર્થીઓના સ્કિલિંગ ડેવલપમેન્ટ માટે પ્રતિબદ્ધ છે. એમાં ગ્રાન્ટ અથવા અન્ય કંઈ પણ મુશ્કેલી હશે તો ચોક્કસ એનું નિવારણ કરીશું. થેન્ક યુ ઓલ ફોર જોઈનિંગ ઇન ધીસ વર્ચ્યુઅલ મીટિંગ. થેન્ક યુ.